હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું ઇડલી, જે એક સાઉથ ઇન્ડિયન ડિશ છે. તમને બધાને ખબર જ છે અને આ ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે. તમે આને એઝ અ બ્રેકફાસ્ટ પણ સર્વ કરી શકો છો. તો આપણે એ માટેની સામગ્રી જોઈ લઈએ. તો ઇડલી બનાવવા માટે મેં અહીં લીધું છે ઇડલીનું બેટર, 2 કપ ચોખા અને 1 કપ અડદની દાળને મેં સારી રીતે ધોઈને 5 થી 6 કલાક માટે પાણીમાં પલાળી દીધા હતા અને એને પીસીને એમાં 1 ચમચી મીઠું નાખીને એને ફર્મેન્ટ થવા માટે 10 થી 12 કલાક માટે ગરમ જગ્યાએ મૂકી દીધું હતું. તો આ ફર્મેન્ટ થઈને રેડી છે. આના ખીરાનો વિડીયો હું જલ્દીથી અપલોડ કરીશ. અને અડધી ચમચી ઈનો છે, રેગ્યુલર ઈનો જ લીધો છે. તો એ આપણે આમાં મિક્સ કરી દઈશું. તો હવે સારી રીતે મિક્સ કરી દેવાનું છે, જેથી આ બેટર આપણું ફ્લફી થઈ જાય. અને મીઠું મેં ઓલરેડી નાખી દીધું હતું, જેથી હવે એની જરૂર નથી. તો આ જુઓ, આપણને આવી કન્સિસ્ટન્સીનું ખીરું જોઈશે ઇડલી બનાવવા માટે. મેં સ્ટીમર પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે આ રીતે ઇડલીના મોલ્ડ છે અને આપણે ઓઇલથી ગ્રીસ કરી લેશું, જેથી આપણી ઇડલી એમાં ચોંટી નહીં જાય. તો આ રીતના મોલ્ડ છે મારા. તો આ રીતે તેલથી બધા જ મોલ્ડ આપણે ગ્રીસ કરી લેશું. તો મેં બધા જ મોલ્ડ ગ્રીસ કરી લીધા છે. હવે આપણે આ બેટરને આમાં ભરી લેશું. અને ધ્યાન રહે કે આપણે મોલ્ડ આખા નથી ભરવાના, થોડીક જગ્યા છોડી દઈશું, જેથી ઇડલીને ફૂલવામાં સરળતા રહે. તો આ રીતે બધા જ મોલ્ડમાં ખીરું ભરી લેવાનું છે. તો મેં બધા જ મોલ્ડમાં ખીરું ભરી લીધું છે. હવે આપણે આને સ્ટીમ કરી લેશું સ્ટીમરમાં. તો મેં પહેલેથી જ સ્ટીમર ગરમ કરવા મૂકી દીધું હતું. તો હવે આ મોલ્ડ આપણે આમાં મૂકી દઈશું. હું આ નાની ડીશ આમાં નહીં મૂકું, કારણ કે આમાં સારી રીતે સેટ નથી થતી અને થોડીક વાંકી વળી જાય છે. તો બસ આ 2 પ્લેટ જ મૂકીશું આમાં. તો હવે આના ઉપર ઢાંકણું ઢાંકી દઈશું. અને આ ઇડલીને આપણે ફાસ્ટ ફ્લેમ પર 3 મિનિટ માટે અને 5 મિનિટ માટે સ્લો ફ્લેમ પર સ્ટીમ કરવાની છે. ટોટલ 7 થી 8 મિનિટ લાગશે. તો 8 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને ખોલી લેશું. તો આ જુઓ, આપણી ઇડલી સારી રીતે સ્ટીમ થઈ ગઈ છે. તો આ રીતે ચપ્પુથી આપણે ચેક કરી લેશું. તો ચપ્પુ સાફ બહાર આવે છે, મતલબ આપણી ઇડલી સ્ટીમ થઈ ગઈ છે. અને ઈનો નાખવાથી એમાં ખૂબ જ સરસ જાળી પણ આવી ગઈ છે. તો આને બહાર કાઢી લેશું. તો આ ઇડલીને આપણે 2 મિનિટ માટે ઠંડી થવા દેવાની છે. તો મેં 2 મિનિટ માટે ઇડલીને ઠંડી કરી લીધી છે. તો હવે એને આ રીતે ચપ્પુથી કાં તો ચમચીથી તમે બહાર કાઢી શકો છો. અને ઇડલી ઠંડી થઈ પછી જ એને બહાર કાઢવાની છે, તો આજે ઇઝીલી બહાર આવી જશે, નહીં તો તૂટી જશે. તો આ રીતે એને ડીશમાં મૂકતા જશું. ખૂબ જ સોફ્ટ ઇડલી બની છે આપણી. અને બાકીની બધી જ ઇડલી આપણે આ રીતે બનાવી લેવાની છે. ઓઇલ ગ્રીસ કરીને ખીરું ભરવાનું છે, સેમ પ્રોસેસ જ છે. તો ખૂબ જ ફૂલેલી અને સોફ્ટ ઇડલી બની છે. તો આ રીતે બાકીની બધી જ ઇડલી આપણે બનાવી લેશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી ઇડલી, જેને મેં નારિયેળની ચટણી અને સાંબર સાથે સર્વ કરી છે. નારિયેળની ચટણીની રેસીપી ઓલરેડી મારી ચેનલ પર અપલોડ કરેલી જ છે. અને સાંભરની રેસીપી હું આવતા નેક્સ્ટ વિડીયોમાં તમારી સાથે શેર કરીશ. તો હું એક ઇડલી બતાવું છું તમને તોડીને, કે કેટલી સોફ્ટ બની છે. ખાતી વખતે ગળામાં સહેજ પણ અટકશે નહીં. તો હું આને કાઢી લઉં છું. તો જો તમને મારી આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઈબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારી આ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.